નમસ્તે મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। ખાનપાનના ફેરફાર અને વાતાવરણના ફેરફાર એના લીધે આપણા શરીર ઉપર અસર થતી હોય છે અને આપણને ઉધરસ થાય છે। તો ઉધરસ માટે આપણે ઘરગથ્થુ ઉપાય કરવા જોઈએ। એમાંનો એક ઉપાય એ મોઢામાં લવિંગ રાખી અને આખો દિવસ એનો ચૂસવાથી એને ઉધરસ મટે છે। બીજું, કાંદાનો રસ 1 ચમચી અને 1 ચમચી મધ મેળવીને લેવાથી પણ ઉધરસ મટે છે। પાણીમાં અજમો નાખી ઉકાળી અને એ પાણી આખો દિવસ થોડું થોડું પીવાથી પણ ઉધરસ મટે છે। દૂધમાં હળદર નાખીને ઉકાળીને પીવાથી પણ ઉધરસ મટે છે। અરડુસીના પાનનો રસ અને મધ મેળવીને 1 ચમચી સવારે, 1 ચમચી બપોરે, 1 ચમચી સાંજે એમ લેવાથી પણ ઉધરસ મટે છે। રાત્રે સૂતી વખતે ઘણીવાર બહુ ઉધરસ આવતી હોય તો 1 કપ પાણી, એમાં મીઠું, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર નાખી ઉકાળી અને ગરમ જ પી લેવાનું। અને જો તો પણ રાત્રે ઉધરસ આવતી નથી અને ઊંઘ સારી આવે છે। આ ઉપરાંત અજમો અને તલ એને મીઠું હળદર ચડાવી એને શેકી મુખવાસ બનાવી જમ્યા પછી 2 વખત લેવાથી ઉધરસ મટે છે અને શરદી પણ મટે છે। આ ઉપરાંત કેળના પાનને બાળી એની ભસ્મ બનાવી અને 10 ગ્રામ દિવસમાં 2 વખત મધની સાથે ચાટવાથી પણ ઉધરસ શરદી મટે છે। આ ઉપરાંત લસણને કચરી અને આદુની સાથે મેળવી પોટલી બનાવી અને આખો દિવસ એને સૂંઘવાથી પણ ઉધરસ મટે છે। આમ ઘરગથ્થુ ઉપાય કરવાથી ઉધરસ મટે છે। આ મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો।